હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. તો આજે આપણે બનાવવાના છીએ જલેબી. તો જલેબી બનાવશે મમ્મી. આજે આપણે જલેબી બનાવવાના છીએ. તો તેના માટે મેં એક વાટકી મેંદો લીધો છે, તો એ આપણે આમાં નાખી દઈશું. અને એમાં 2 ચમચી અડદનો લોટ નાખી દઈશું. એમાં 1 ચમચી દહીં નાખીશું અને 1/2 ચમચી જેટલું એમાં ઘી નાખી દઈશું. પછી આને થોડું થોડું પાણી નાખી અને હલાવતું જવાનું. એક સાથે પાણી ઝાઝું નહીં નાખવાનું, તો એમાં ગાંઠા પડી જાય. એટલે આને ઘડીક એક ડાયરેક્શનમાં ફેરવી દેવાનું, ઘડીક 2 થી 3 મિનિટ જેટલું. અને આટલું રાખવાનું. આવું આપણે આમ જલેબી પાડતા હોય તો તૂટવું ન પડે. તો આપણું આ જલેબીનું ખીરું રેડી થઈ ગયું છે. તો એને 8 થી 10 કલાક જેટલું ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે આ 10 થી 12 કલાક થઈ ગઈ છે, તો આપણે ખોલીને જોઈ લઈએ. આપણે જોઈ શકીએ છીએ કે આપણું ખીરું જલેબી માટે તૈયાર છે. આ રીતે આપણે આને આટલું પતલું રાખવાનું છે, જેથી આપણે જલેબી પાડીએ ત્યારે આમ ખીરું તૂટવું ન જોઈએ. અત્યારે આપણે થોડું વેધર ગરમ છે, એટલે 10 થી 12 કલાકમાં સરસ આથો આવી ગયો છે. પણ ઠંડા વેધરમાં આપણે 14 થી 15 કલાક માટે આ ખીરાને રાખવું જોઈએ. તો હવે આપણું આ ખીરું રેડી છે જલેબી માટે. તો હવે આપણે એની ચાસણીની તૈયારી કરી લઈએ. ચાસણી આપણે લોટમાં 250 ગ્રામ લોટ છે, તો એની સામે આપણે 500 ગ્રામ ખાંડની ચાસણી બનાવવી જોઈએ. એટલે 500 ગ્રામ ખાંડ છે, તે ખાંડ ડૂબે એટલું આપણે એમાં પાણી એડ કરીશું અને એક ચમચાની મદદથી એને બધું મિક્સ કરી લઈશું. આ રીતે આપણે સતત એને હલાવતા રહીશું, જેથી આપણી બધી ખાંડ ઓગળી જાય. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણી ચાસણી ઉકળવા માંડી છે. તો હવે આપણે જોઈએ છીએ અત્યારે કે આપણી ચાસણી ટ્રાન્સપરન્ટ નથી. તો એમાં આપણે છે ને 2 ચમચી દૂધ એડ કરીશું, જેથી ખાંડમાં રહેલો જે કાંઈ મેલ હોય એ બધો મેલ તરી અને ઉપર આવી જાય. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આ બધો મેલ જે હતો એ તરીને ઉપર આવી ગયો છે. તો એને આ રીતે આપણે એક ચમચાની મદદથી કાઢી લઈશું. બધો મેલ નીકળી જશે એટલે આપણે જોઈએ છીએ કે આપણી ચાસણી એકદમ સરસ મજાની ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો અને જે ખાંડમાં મેલ હતો એ બધો મેલ આપણે આ એક ડીશમાં કાઢી લીધો છે. તો સરસ ચોખ્ખી આપણને ચાસણી આપણી દેખાય છે. તો આ રીતે આપણે ચાસણીને દૂધ એડ કરી અને ટ્રાન્સપરન્ટ કરી લેવાની છે. ચાસણી ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે એમાં આપણે બજારમાં મળે તેવો લેમન યલો કલર યુઝ કરવાનો છે. તો એમાં 1/2 થી 1/4 ચમચી જેટલો કલર આપણે એમાં એડ કરીશું. કલર એડ થાય એટલે એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આપણે અહીંયા લેમન યલો કલરનો યુઝ કર્યો છે, પણ આની જગ્યાએ તમે કેસરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે તેમાં 8 થી 10 નંગ જેટલા એલચીના દાણાને ક્રશ કરીને રાખ્યા છે, તે એમાં એડ કરીશું. આ મીઠાઈ છે એટલે એમાં એલચીનો સારો સ્વાદ આવતો હોય છે, એટલે એમાં એલચી એડ કરીશું. એક લીંબુને આ રીતે આપણે કટ કરી લેવાનું છે અને એમાં એડ કરવાનું છે, જેથી આપણી ચાસણી ઘટ ના થઈ જાય. તો આવી રીતે આપણે એમાં લીંબુને મિક્સ કરી અને આપણી ચાસણીને હલાવતા રહીશું. ચાસણી રેડી થાય ત્યાં સુધી આપણે હવે જલેબીને તળવા માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. જલેબીને તળવા માટે ફ્લેટ પેનની જરૂર હોય છે. તો એવું ફ્લેટ પેન આપણી પાસે ના હોય તો આપણે આવી રીતે થાળીમાં પણ જલેબીને તળી શકતા હોઈએ છીએ. તો આવી રીતે એક થાળી હોય, એ થાળીમાં આપણે 1 ઇંચ જેટલું તેલ લેવાનું છે. આપણે તેલ વધારે નહીં લઈએ. જો વધારે તેલ હશે તો જલેબી બરાબર નહીં બને. તો આવી રીતે 1 ઇંચ જેટલું તેલ ભરીશું અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ચાસણીને ચેક કરી લઈશું. તો આપણી ચાસણી આપણે જોઈએ છે કે હવે બનીને રેડી છે. તો આવી રીતે ચમચાની મદદથી આપણે ચાસણી ચેક કરી લઈશું.
ચમચામાંથી આ રીતે ટીપું પડે એટલી ચાસણી આપણે રાખવાની છે. અને આપણે આંગળી અને અંગૂઠાની મદદથી જો આપણને ચેક કરતાં ફાવતું હોય તો એ રીતે પણ આપણે ચેક કરી શકીએ છીએ. આવી રીતે એક તાર થવો જોઈએ. આ ચાસણીને આપણે બહુ કડક ચાસણી લેવાની નથી. તો આપણી ચાસણી હવે બરાબર બનીને રેડી છે. તો હવે જે આપણું જે ખીરું છે એને આપણે એક કેચઅપની બોટલમાં ભરી લઈશું. જો તમારી પાસે કેચઅપની બોટલ ના હોય તો તમે દૂધની થેલી કે બીજી કોઈ થેલીમાં પણ આ ખીરું ભરી અને કોનની જેમ એને આગળથી કટ લગાવી અને જલેબીને પાડી શકો છો. અને જો આ કેચઅપની બોટલ હોય તો એનાથી પણ આપણે સરસ જલેબી પાડી શકીએ છીએ. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે જલેબીને પાડી લઈશું. જલેબી પાડતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે એના બંને છેડાને આપણે આ રીતે જોઈન્ટ કરવાના છે. જલેબીમાં પાડવામાં આકારમાં પહેલાં મને પણ બીક લાગતી હતી, પણ આવી રીતે પ્રેક્ટિસ થાય તો આપણને જલેબીનો આકાર સરસ આવી જતો હોય છે. તો આ રીતે આપણે જલેબી પાડી લઈશું. હવે આપણે બધી જલેબીને એક ચીપિયાની મદદથી ઉલટાવી લઈશું. એક સાઈડ બરાબર તળાઈ જાય એટલે પછી બીજી સાઈડ પણ બરાબર તળવા માટે આ રીતે ઉલટાવી લઈશું. જલેબીને ધીમી અને ફાસ્ટ ફ્લેમ પર તળવાની છે. એક ધારી આપણે ફાસ્ટ ફ્લેમ પણ નહીં રાખીએ અને એક ધારી ધીમી ફ્લેમ પણ નહીં રાખીએ. જલેબી લાઇટ બ્રાઉન કલરની થાય તેટલી જ તળવાની છે અને વધારે આપણે બ્રાઉન કલર ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે જલેબીને ફેરવતા જઈશું અને લાઇટ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી જલેબી લાઇટ બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો આપણે એને આવી રીતે ચીપિયાની મદદથી તેલમાંથી નીકાળી અને સીધી જ ગરમ ચાસણીમાં એક ચમચાની મદદથી એને ડુબાડી દઈશું. તો આવી રીતે એક પછી એક જલેબીને આપણે કાઢી અને ચાસણીમાં ડુબાડતા જઈશું. ચાસણીમાં આપણે એને 30 સેકન્ડ સુધી ડુબાડી રાખવાની છે. એકદમ રસવાળી જલેબી બનાવવા માટે આપણે એને ચાસણીમાં 30 સેકન્ડ સુધી ડુબાડી રાખવી ખૂબ જ જરૂરી છે. આ રીતે એક પછી એક દરેક જલેબીને આપણે ચમચાથી પ્રેસ કરી અને ચાસણીમાં બરાબર ચાસણી પી જાય ત્યાં સુધી એમને 30 સેકન્ડ સુધી આપણે એને એમાં ઉડાડી રાખીશું. હવે આ ચમચાની મદદથી વધારાની ચાસણી નીકળી જાય એ રીતે નિતારી અને આપણે એને એક જારીમાં કાઢી લઈશું. એક પછી એક બધી જલેબીને આપણે આવી રીતે જારીમાં લઈ લઈશું. જેથી જારીમાં રાખીશું તો વધારાની જે ચાસણી હશે એ બધી જ ચાસણી નીતરી અને નીચે આવી જશે અને આપણી પરફેક્ટ જલેબી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે હવે આપણે બધી જલેબી આપણી તૈયાર કરી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે મીઠાઈવાળાની દુકાન કરતાં પણ એકદમ સરસ મજાની જલેબી બનીને તૈયાર થઈ છે. જો આપણે તોડીએ તો પણ એકદમ ક્રિસ્પી અને અંદરથી રસ ભરેલી જલેબી બનીને તૈયાર થઈ છે. અને આ જલેબીને મેં 3 થી 4 કલાક માટે રાખી મૂકી તો પણ આ જલેબી આવીને આવી ક્રિસ્પી અને રસવાળી જ રહેશે. તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને આવી રસદાર અને ક્રિસ્પી જલેબી બનાવજો. તો તમને કેવી લાગી આ જલેબી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.